गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी। आज आप धोरण 11 साइंस बायोलॉजी में चेप्टर 22 जोई रहा है। मित्रों, चेप्टर 22 एटले के रासायणिक संकलन अने सहनियमन। अने आ चेप्टर ना आपणे अलग अलग ग्रंथिओना वीडियो जोया। आजे आपणे खूब ज अगत्यनी ग्रंथिओ विषे चर्चा करीशुं। तो चलो शुरू करिए मित्रों। हवे आपणे आजे एवी ग्रंथिओ जोवाना छीए के जे ग्रंथि पण कही शकाय अने साथे साथे बिन अंतःस्रावी ग्रंथिओ पण कही शकाय, एटले के अन्य कार्य साथे पण संकळायेला अंगो पण कही शकाय। अने एमा आपणे आजे जोईशुं मित्रों, अने ए छे शुक्रपिंड। तो तमे जोया अहींया शुक्रपिंड। हवे आ शुक्रपिंड छे ने ए नर प्रजनन अंग छे। अने साथे साथे मित्रों तमे जाणो छो ए प्रमाणे अहींया प्रजनन ग्रंथि तो छे ज, पण साथे साथे अंतःस्रावी ग्रंथि पण कहेवाय। बरोबर, एटले शुक्रपिंड ए प्रजनन ग्रंथि अने अंतःस्रावी ग्रंथि एम बे प्रकारना कार्यो साथे संकळायेली छे। बरोबर, हवे आपणे जोईए के आ शुक्रपिंड क्या આવેલું છે। તો શુક્રપિંડ એ નરમાં હોય અને નરની અંદર જે વૃષણ કોથળી, શરીરની બહાર જે વૃષણ કોથળી છે એમાં એક જોડ આ શુક્રપિંડ આવેલા હોય છે। તો એનું સ્થાન આપણે જોયું કે નરમાં વૃષણ કોથળીની અંદર, દાખલા તરીકે આ વૃષણ કોથળી છે એમાં વચ્ચે પડદો હોય અને એમાં એક शुक्रपिंड आ रीते शुक्रोत्पादक नलिकाओ आवेली छे। कई नलिकाओ आवेली छे? शुक्रोत्पादक नलिकाओ। हवे आ शुक्रोत्पादक नलिकाओनी वच्चे एक કોષોનું ઝુંખું આવેલું છે જેને લેડિંગના કોષો અથવા તો આંતરાલીય કોષો કહેવાય। કયા કોષો? લેડિંગના કોષો અથવા આંતરાલીય કોષો કહેવાય। ફરીથી ધ્યાન આપજો કે નરમાં શુક્રપિંડની અંદર આવેલી આ શુક્રોત્પાદક નલિકા અને શુક્રોત્પાદક નલિકાની વચ્ચે કોષોનો ઝુંખું અથવા સમૂહ આવેલો છે એને લેડિંગના કોષો અથવા આંતરાલીય કોષો કહેવાય। અને આ કોષો નર જાતીય અંતઃસ્રાવનું નિર્માણ કરે, જેને આપણે એન્ડ્રોજન નામના અંતઃસ્રાવનું નિર્માણ કરે છે। હવે એને એન્ડ્રોજન પણ કહેવાય અને ટેસ્ટોસ્ટેરોન પણ કહી શકાય। એટલે અહીંયા આંતરાલીય કોષો છે એ એન્ડ્રોજન નામનો અથવા ટેસ્ટોસ્ટેરોન જેને આપણે કહીએ છીએ એ નર જાતીય અંતઃસ્રાવનું નિર્માણ કરે છે। હવે આ અંતઃસ્રાવ મિત્રો સ્ટીરોઇડ પ્રકારના છે। કેમ સ્ટીરોઇડ પ્રકારના? તો જુઓ અહીંયા પાછળ કયો પ્રત્યય લાગ્યો છે? સ્ટેરોન। એટલે કેવા પ્રકારના છે? સ્ટીરોઇડ પ્રકારના અંતઃસ્રાવ છે। બરોબર। હવે બીજું મિત્રો કે આ અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કેવી રીતે થાય છે? તો નીટ માટે ખાસ અગત્યનું ધ્યાન આપજો મિત્રો કે આપણે અગાઉ એક ગ્રંથિ જોઈ ગયા અને એનું નામ હતું મિત્રો હાઇપોથેલેમસ ગ્રંથિ। બરોબર, જે મગજમાં આવેલી છે। તો હાઇપોથેલેમસ નામની ગ્રંથિ છે એમાંથી ધ્યાન આપજો FSHRH એટલે કે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ રિલીઝિંગ હોર્મોન। કયો? ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ અથવા રિલીઝિંગ હોર્મોન્સ આ અંતઃસ્ત્રાવ હાઇપોથેલેમસમાંથી મુક્ત થાય, જે અગ્ર પિટ્યુટરી ગ્રંથિના અગ્ર ખંડમાં જાય અને એને ઉત્તેજે। કોને ઉત્તેજે? અગ્ર પિટ્યુટરી ગ્રંથિના અગ્ર ખંડને ઉત્તેજે। અને કયો અંતઃસ્ત્રાવ મુક્ત કરાવે?
तो ध्यान राखजो नरमा एफएसएच मुक्त थाय। हवे आ एफएसएच नु पूरु नाम शुं? तो फॉलिकल स्टिम्युलेटिंग हॉर्मोन्स अथवा रिलीजिंग हॉर्मोन्स पण कहेवाय। आनु शुं नाम बोलाय? फॉलिकल स्टिम्युलेटिंग हॉर्मोन्स रिलीजिंग हॉर्मोन्स। तो बरोबर ध्यान आपो, हाइपोथेलेमस माथी एफएसएच आरएच अंतःस्राव मुक्त थाय जे अग्र पिट्यूटरी ग्रंथि ना अग्र खंड ने उत्तेजे जेमाथी एफएसएच नामनो नर जातीय अंतःस्राव मुक्त थाय। आ अंतःस्राव ने आईसीएसएच पण कहेवाय। शुं कहेवाय? आईसीएसएच, जेने इंटरस्टिशियल सेल स्टिम्युलेटिंग हॉर्मोन्स कहेवाय। शुं कहेवाय मित्रों? इंटरस्टिशियल सेल स्टिम्युलेटिंग हॉर्मोन्स, याद रखो। अवे आ एफएसएच अंतःस्रावो ए आ आंतरालीय कोषो एटले के लेडिंग ना कोषो ने उत्तेजे अने एमाथी टेस्टोस्टेरोन अथवा एंड्रोजन नामना अंतःस्राव नो स्राव थाय। तो मित्रों नर जातीय अंतःस्रावो नी उत्पत्ति नी क्रियाविधि केवी रीते थाय छे ए जोयो। फरी एक वखत नजर मारीए, कारण नीट माटे खूब अगत्यनुं छे। तो ध्यान आपजो मित्रों के मगज नी अंदर आवेली हाइपोथेलेमस ग्रंथि अने आ हाइपोथेलेमस ग्रंथि माथी एफएसएच आरएच नामनो अंतःस्राव मुक्त थाय जे अग्र पिट्यूटरी ग्रंथि ना अग्र खंड ने उत्तेजित करे अने एमाथी एफएसएच नामना अंतःस्राव ने मुक्त करे जे नर जातीय अंतःस्राव छे। अवे आ एफएसएच ने आईसीएसएच कहेवाय, इंटरस्टिशियल सेल स्टिम्युलेटिंग हॉर्मोन्स कहेवाय। अने आ एफएसएच अंतःस्राव ए आंतरालीय कोषो ने उत्तेजित करे जेमांथी एंड्रोजन अथवा टेस्टोस्टेरोन नामना नर जातीय अंतःस्रावनुं निर्माण थाय। ओके मित्रों, हवे आजे एंड्रोजन अने टेस्टोस्टेरोन नामनो नर जातीय अंतःस्राव छे एना कार्यो ऊपर नजर मारी। तो सामान्य रीते आपणे जाणीए छीए मित्रों के नर जातीय लक्षणो माटे आ अंतःस्राव खास जवाबदार छे, एटले के नरपणा माटे जवाबदार छे, पुरुषत्व माटे जवाबदार छे। એટલે કે એના ગૌણ લક્ષણો જેવા કે પુરુષમાં નરની અંદર દાઢી, મૂછ, તે ઉપરાંત સ્નાયુની પ્રબળતા એટલે કે મજબૂત સ્નાયુ, પછી બગલમાં વાળ, ઘેરો, ગાટો, પડછંદ અવાજ, તે ઉપરાંત આક્રમકતા, પછી ખડતલ, મજબૂત ખભાનો વિકાસ, તે ઉપરાંત છાતી ઉપર વાળ, આ બધા નરના ગૌણ લક્ષણોનો વિકાસ એ આ એન્ડ્રોજન નામનો અંતઃસ્ત્રાવ કરે છે। ફરી જોઈ લો મિત્રો કે એન્ડ્રોજન નામનો અંતઃસ્ત્રાવ એ પુરુષમાં એટલે કે નરની અંદર નરપણા માટે જવાબદાર છે, એટલે કે નરના ગૌણ લક્ષણોનો વિકાસ કરે છે, જેમ કે દાઢી મૂછ ઉગવી, છાતી ઉપર વાળ, બગલમાં વાળ, તે ઉપરાંત ગાટો, ઘેરો, પડછંદ અવાજ, તે ઉપરાંત મજબૂત સ્નાયુ વિકાસ, તે ઉપરાંત મજબૂત ખભા, તે ઉપરાંત મોટા ભાગે આક્રમકતા, પછી તે ઉપરાંત એનો ગાટો, ઘેરો, અવાજ, આ બધા નરપણા માટેના લક્ષણો છે અને એનો વિકાસ કોણ પ્રેરે છે? નરમાં એન્ડ્રોજન એટલે કે ટેસ્ટોસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ પ્રેરે છે। આ ઉપરાંત મિત્રો બીજા કયા કાર્યો સાથે સંકળાયેલો છે? તો નરની અંદર સહાયક અંગો જેવા કે અધિવૃષણ નલિકા, કઈ આપણે નર પ્રજનન તંત્ર ભણીશું એની અંદર અધિવૃષણ નલિકા, પછી શુક્રવાહિની જે શુક્રકોષોનું વહન કરે, શુક્રાશય જે શુક્રકોષોનો સંગ્રહ કરે, પ્રોસ્ટેટ ગ્રંથિ,
તે ઉપરાંત મૂત્રજનન માર્ગ જ્યાંથી મૂત્રનો સ્ત્રાવ થશે વગેરેનો વિકાસ પરિપક્વન અને તેના કાર્યોને ઉત્તેજિત કરવાનું કાર્ય કોણ કરે છે એન્ડ્રોજન નામનો અંતઃસ્ત્રાવ આ ઉપરાંત મિત્રો આપણા શરીરમાં CNS એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે કે મધ્યસ્થ ચેતા તંત્ર એટલે આ અંતઃસ્ત્રાવ એ CNS સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ મધ્યસ્થ ચેતા તંત્ર પર કાર્ય કરી નરમાં લિંગી વર્તણૂક એટલે કે એની ચાલ નરની જે વર્તણૂક હોય એ વર્તણૂક અને જાતીય આવેગ ઉપર અસર કરે છે ધ્યાન આપજો બરોબર મિત્રો આ અંતઃસ્ત્રાવ એન્ડ્રોજન એ CNS ઉપર કાર્ય કરે જેના કારણે નરમાં લિંગી વર્તણૂક અને જાતીય આવેગ ઉપર અસર કરે છે બીજું કાર્ય કે આ અંતઃસ્ત્રાવ એટલે કે એન્ડ્રોજન નું મુખ્ય કાર્ય શુક્રકોષ જનન ક્રિયાને ઉત્તેજવાનું છે કઈ ક્રિયાને શુક્રકોષ જનન એટલે કે શુક્રપિંડમાંથી શુક્રકોષોનું નિર્માણ કરવાની ક્રિયાને શુક્રકોષ જનન કહેવાય અને આ ક્રિયાને ઉત્તેજવાનું કાર્ય એ આ એન્ડ્રોજન નામનો અંતઃસ્ત્રાવ કરે છે બીજું આ ઉપરાંત આ અંતઃસ્ત્રાવ એ પ્રોટીન તે ઉપરાંત કાર્બોદિત ના ચયાપચય પર ચય એટલે સર્જનાત્મક ક્રિયા કહેવાય એટીપી નું નિર્માણ કરવું શક્તિનું નિર્માણ કરવું એટલે ચય ક્રિયા જેને સંશ્લેષણાત્મક ક્રિયા પણ કહેવાય એની અસરો ઉત્પન્ન કરે છે એટલે કે આ એન્ડ્રોજન નામનો અંતઃસ્ત્રાવ એ આ પ્રોટીન અને કાર્બોદિતનું પાચન કરી શરીરમાં ઉર્જાનું નિર્માણ કરવામાં મદદ કરે છે બીજું આ ઉપરાંત મિત્રો આ જે શુક્રપિંડ છે એ શુક્રપિંડમાંથી બીજા બે અંતઃસ્ત્રાવ મુક્ત થાય છે અને એ બે અંતઃસ્ત્રાવો નીટ માટે યાદ રાખજો ઇનહી બીન અને બીજો છે એક્ટિવિન એક્ટિવ એટલે એક્ટિવ કરવું શરૂઆત કરાવવી ઉત્તેજિત કરવું અને ઇનહિબિન એટલે અવરોધ કરવું એટલે બંનેના કાર્યો પરસ્પર વિરુદ્ધ છે એક ઉત્તેજવાનું કાર્ય કરે છે અને એક અવરોધવાનું કાર્ય કરે છે ઇનહિબિન એ અવરોધવાનું કાર્ય કરે અને એક્ટિવિન છે એ ઉત્તેજવાનું કાર્ય કરે એક્ટિવ કરવાનું કાર્ય કરે આ બે અંતઃસ્ત્રાવો એ FSH નું નિયંત્રણ કરે છે કોનું નિયંત્રણ તો આ FSH નું નિયંત્રણ કોણ કરે છે નીટ માટે યાદ રાખજો કે એક્ટિવિન અને ઇનહિબિન આ બે અંતઃસ્ત્રાવો એ આ FSH ના કાર્યનું નિયંત્રણ કરે છે ક્લિયર બીજું એટલે એનો મતલબ એ થયો કે ઇનહિબિન શું કરે તો જ્યારે FSH ની જરૂર ન હોય એટલે કે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ આ અંતઃસ્ત્રાવની જરૂર ન હોય ત્યારે આ FSH ના કાર્યને શું કરે અવરોધે એટલે કે બંધ કરી દે એના કાર્ય અને એક્ટિવિન આ અંતઃસ્ત્રાવ છે શું કાર્ય કરે તો જ્યારે વિકાસ કરવો હોય નરના વિકાસ કરવો હોય નરનો ઉત્તેજિત કરવા હોય ત્યારે એની જરૂરિયાત મુજબ FSH ને ઉત્તેજિત કરવાનું પ્રેરવાનું કાર્ય કરે છે એટલે મિત્રો શુક્રપિંડમાંથી બે બીજા અંતઃસ્ત્રાવો એક ઇનહિબિન અને બીજો એક્ટિવિન આ બે અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે જે FSH ની ક્રિયાવિધિનું નિયંત્રણ કરે છે ઓકે તો આ રીતે આ એન્ડ્રોજન અંતઃસ્ત્રાવ જે સ્ટીરોઇડ પ્રકારના છે એનું બીજું નામ ટેસ્ટોસ્ટેરોન અને એના કાર્યો વિશે જોઈએ તો નરના સંપૂર્ણ જાતીય વિકાસ માટે જવાબદાર છે જેમ કે દાઢી મૂછ તે ઉપરાંત બગલ અને છાતી ઉપરના વાળ
घाटो घेरो पड़छंद अवाज बराबर ते उपरांत एनी चाल ते उपरांत मजबूत खभा स्नायुओनो विकास आ बधु ए एंड्रोजन ने आभारी छे। बीजू नरमा आ उपरांत आ अंतस्त्राव नरना सहायक अंगो कया तो शुक्रपिंडनी साथे संकळायेला अधिवृषण नलिका शुक्रवाहिनी शुक्राशय प्रोस्टेट ग्रंथि मूत्रजनन मार्ग वगैरेनो विकास अने एना परिपक्वन अने तेना कार्योने उत्तेजवानु कार्य आ एंड्रोजन अंतस्त्राव करे छे। बीजू आ उपरांत मित्रों आ अंतस्त्राव ए सी एन एस पर कार्य करी नर्मा लिंगी वर्तणूक अने जातीय आवेग ऊपर असर करे छे। तेनु मुख्य कार्य शुक्रपिंडमांथी शुक्रकोषोनुं निर्माण करावानुं। आ क्रियाने शुक्रकोष जनन कहेवाय। आ क्रियाने उत्तेजवानुं कार्य करे छे। बीजू आ उपरांत आ एंड्रोजन नामनो अंतस्त्राव ए प्रोटीन अने कार्बोदितनुं पाचन प्रेरे छे चयापचय प्रेरक जेना कारणे अहींया शक्तिनुं निर्माण थाय छे। बीजू आ उपरांत शुक्रपिंडमांथी बे अंतस्त्राव बीजा उत्पन्न थाय छे जेने इनहिबिन अने एक्टिबिन कहेवाय जे एफएसएच नी क्रियानुं नियमन करे छे। એટલે એનો મતલબ એ થયો કે આ એન્ડ્રોજન એટલે કે ટેસ્ટોસ્ટેરોન એ નર જાતીય અંતસ્ત્રાવ છે બરોબર મિત્રો। તો આ અંડપિંડ નામની ગ્રંથિ બન્યા જે પ્રજનન ગ્રંથિ પણ છે અને હવે આપણે માદાની ગ્રંથિ પડી એટલે કે અંડપિંડની વાત કરીએ મિત્રો। આ અંડપિંડ એ પણ प्रजनन ग्रंथि पण कही शकाय अने अंतस्त्रावी ग्रंथि पण कही शकाय। आम खरेखर ग्रंथि मां एनी गणतरी आही थती नथी बरोबर एटले एक ध्यान राखजो। हवे अंडपिंड ए अंतस्त्रावी ग्रंथि पण कहेवाय छे कारण के एमांथी अंतस्त्रावोनुं निर्माण थाय छे। तो आ अंडपिंड क्यां आवेला होय तो आ मादा जातीय अंतस्त्राव कहेवाय कारण के मादा संपूर्ण मादाना विकास माटे आ अंतस्त्राव जवाबदार छे। तो मित्रों अंडपिंड छे ए मादानी अंदर एटले के स्त्रीना उदरमां आवेलुं छे। क्यां गोठवायेला छे तो स्त्रीनी अंदर उदर गुहामां एटले के उदर गुहानी अंदर एक जोड अंडपिंड आवेला छे। आपणे जाणीए छे के स्त्रीनुं प्रजनन तंत्र आपणे आ रीते दोरता हता याद होय આ રીતે આપણે સ્ત્રીનું પ્રજનન તંત્ર તમે છેક નાનપણથી દોરતા આવ્યા છો તો આ જે તમે જોઈ રહ્યા છો બંને બાજુ એ અંડપિંડ કહેવાય। શું કહેવાય? અંડપિંડ। અને આ અંડપિંડ સ્ત્રીમાં ઉદર ગુહાના પોલાણમાં ઉદર એટલે પેટ એટલે કે પેટના પોલાણમાં એક જોડ અંડપિંડ આવેલા છે। બીજું આ અંડપિંડની અંદર અંડપુટિકાઓ આવેલી છે। શું આવેલી છે? અંડપુટિકાઓ। યાદ રાખજો કે અંડપિંડમાં અંડપુટિકાઓ આવેલી છે। હવે આ અંડપિંડમાંથી કયા અંતસ્ત્રાવ ઉત્પન્ન થશે એની ક્રિયાવિધિ જે નીટ માટે અગત્યની છે એ જરા જોઈએ। તો મિત્રો અંડપિંડ આ અંડપિંડમાં ધ્યાન રાખજો એફએસએચ જે નરમાં પણ હોય છે અને માદામાં પણ છે આ ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સની હાજરીમાં અંડપુટિકાઓ ઉત્તેજિત થાય છે કારણ અંડપુટિકા અંડપિંડમાં આવેલી છે એટલે અંડપિંડમાં અંડપુટિકા એફએસએચ ની હાજરીમાં ઉત્તેજિત થઈ અને ઇસ્ટ્રોજન બરોબર ઇસ્ટ્રોજન નામનો અંતસ્ત્રાવ મુક્ત કરે છે જેને આપણે સ્ટીરોઇડ અંતસ્ત્રાવ પણ કહીએ છીએ। કયો અંતસ્ત્રાવ? સ્ટીરોઇડ પ્રકારનો અંતસ્ત્રાવ કહીએ છીએ। તો અંડપિંડમાં અંડપિંડ એ એફએસએચ ની હાજરીમાં
अंडपुटिकाओ उत्तेजित करी अने एमांथी ईस्ट्रोजन नामनो अंतःस्राव मुक्त करे छे। हवे आ ईस्ट्रोजन ए मादा जातीय अंतःस्राव छे अने एना कार्यो विशे वात करीए तो आ ईस्ट्रोजन ए अंडपिंडमां अंडपुटिकाना विकासने उत्तेजित करे छे। ध्यान आपजो बराबर मित्रों, ईस्ट्रोजन शु कार्य करे छे? अंडपिंड मा अंडपुटिकाना विकास ने उत्तेजित करे छे। बीजो आ उपरांत आ अंतःस्राव मादाना संपूर्ण जातीय लक्षणों ना निर्माण मा मदद करे छे। जेम के आपणे जाणीए छीए एक तो स्तन ग्रंथिनो विकास एटले के स्तननो विकास करवो, वृद्धि करवी, ते उपरांत नितंब पहोळुं बगलमां वाळ बरोबर उगवा, ते उपरांत तीणो अवाज नाजुक बांधो એટલે કે સ્નાયુઓનો વિકાસ નાજુક, આ બધા માદાના લક્ષણો છે એટલે આને માદા જાતીય અંતઃસ્ત્રાવ પણ કહેવાય। અને એમાં ફરી જુઓ એક તો સ્તનની વૃદ્ધિ, નિતંબ પહોળું થવું કારણ આને માતાને એટલે કે સ્ત્રીને આગળ જતા માતા બનવાનું છે, ગર્ભ ધારણ કરવાનું છે, બાળકને ધારણ કરવાનું છે અને એટલા માટે એને આગળ જતા ઉર્જાની પણ વધારે જરૂર પડશે એટલા માટે નિતંબ કેવું બને છે પહોળું, બગલમાં વાળ ઉગવા, તે ઉપરાંત તીણો અવાજ અને સ્નાયુઓનો વિકાસ નાજુક જોવા મળે છે। બીજું આ ઉપરાંત આ ઇસ્ટ્રોજન છે એ એક તો માદાની ચાલ, જો પુરુષની જે ચાલ છે એ અલગ હોય છે અને માદાની જે ચાલ છે એ પણ અલગ હોય છે એટલે કે માદાના જાતીય વર્તણૂકનું નિયમન આ ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ કરે છે। તો મિત્રો આપણે હમણાં ઇસ્ટ્રોજનના કાર્યો વિશે વાત કરી કે ઇસ્ટ્રોજન અંડપિંડમાં અંડપુટિકાના વિકાસને ઉત્તેજિત કરે છે, એનું બીજું કાર્ય માદા જાતીય ગૌણ લક્ષણોનું નિર્માણ કરવું એટલે કે સ્તનનો વિકાસ, નિતંબ પહોળું, તે ઉપરાંત બગલમાં વાળ ઉગવા, તીણો અવાજ, સ્નાયુઓનો નાજુક વિકાસ બરોબર, આ ઉપરાંત માદા જાતીય વર્તણૂકનું નિયમન કરવાનું કાર્ય કરે છે। તો આ થયો અંડપિંડમાંથી ઉત્પન્ન થતો માદા જાતીય અંતઃસ્ત્રાવ, એનું નામ છે ઇસ્ટ્રોજન અને એના કાર્ય। હવે આપણે બીજા અંતઃસ્ત્રાવ વિશે ચર્ચા કરી। હવે મિત્રો આપણે જોઈએ તો અંડપિંડ અને એમાં આવેલી અંડપુટિકા, આ અંડપુટિકાનો વિકાસ એ FSH ની હાજરીમાં એટલે કે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ ની હાજરીમાં અંડપુટિકાનો વિકાસ પૂરો થાય। અંડપુટિકાનો વિકાસ પૂરો થાય એટલે શું થાય, જુઓ આ અંડપિંડ બરોબર, હવે અંડપિંડમાંથી શું બહાર પડે, એની અંદરથી અંડકોષ બહાર પડે બરોબર, એટલે આ અંડપિંડ શું થઈ જાય, અંડકોષ નીકળી જાય એટલે અંડપિંડ ખાલી થઈ જાય એટલે અંડપુટિકાનો વિકાસ પૂરો થાય એટલે LH ની હાજરીમાં લ્યુટિનાઇઝિંગ હોર્મોન્સ એની હાજરીમાં અંડપાત થાય એટલે કે અંડકોષ મુક્ત થવાની ક્રિયાને અંડપાત કહેવાય અને આ અંડપુટિકા જે છે એ અંડપુટિકાનો જે બાકી ખાલી વધેલો ભાગ, જુઓ આ અંડપુટિકા વાળો ભાગ છે એમાંથી જ્યારે અંડકોષ નીકળી જાય એટલે આ અંડપુટિકા કેવી થઈ જાય, ખાલી, અને એ ખાલી ભાગને આપણે શું કહીએ છીએ, યાદ રાખજો કોર્પસ લ્યુટિયમ, કયા તરીકે ઓળખાય છે, કોર્પસ લ્યુટિયમ, અને આ કોર્પસ લ્યુટિયમ એક ગ્રંથિ તરીકે વર્તે છે, સેના તરીકે, ગ્રંથિ તરીકે વર્તે છે અને એમાંથી મિત્રો પ્રોજેસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ, માદા જાતીય અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે। તો યાદ રાખજો મિત્રો, કારણ કે મીટ માટે ખાસ અગત્યની ક્રિયા
के प्रोजेस्टेरोन नी क्रियाविधि उत्पत्ति नी क्रियाविधि केवी रीते थाय छे तो जुओ अंडपिंड ए आ अंडपिंड ए फॉलिकल स्टिम्युलेटिंग हॉर्मोन्स एटले के FSH नी हाजरी मां अंडपिंड मां अंडपुटिका नो विकास पूरो थाय एटले यूटिनाइजिंग हॉर्मोन्स नी हाजरी मां अंडपुटिका मांथी अंडकोष मुक्त थाय जेने अंडपात कहेवाय अने अंडकोष मुक्त थई जाय निकली जाय एटले अंडपुटिका केवी थई जाय खाली अने आ खाली भाग ने कॉर्पस ल्यूटियम कहेवाय बरोबर आ खाली भाग जेने कॉर्पस ल्यूटियम कहीए छीए ए कॉर्पस ल्यूटियम हंगामी धोरणे ग्रंथि तरीके वर्ते छे अने एमाथी मित्रों प्रोजेस्टेरोन नामनो मादा जातीय अंतःस्राव उत्पन्न थाय छे આમ માદાની અંદર બે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે એક ઇસ્ટ્રોજન અને બીજો પ્રોજેસ્ટેરોન તો હવે આ પ્રોજેસ્ટેરોન છે એના કાર્યો વિશે જોઈએ તો મિત્રો આ પ્રોજેસ્ટેરોન છે એ મોટા ભાગે માતા બનવા માટે જવાબદાર છે એટલે કે ગર્ભ ધારણ કરો ગર્ભનો વિકાસ અને સાથે સાથે સ્તનપાનની ક્રિયા સાથે સંકળાયેલો અંતઃસ્ત્રાવ છે તો એના કાર્યો જોઈએ તો સૌપ્રથમ આ પ્રોજેસ્ટેરોન શું કાર્ય કરે જો પ્રોજેસ્ટેરોનનું પૂરતી માત્રા હોય પૂરતું પ્રમાણ હોય તો સ્તન ગ્રંથિમાં દૂધનો શું થાય મિત્રો સંગ્રહ થાય બરોબર એટલે જ્યારે સ્ત્રી ગર્ભ ધારણ કરે અને 9 માસનો જે સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન આ પ્રોજેસ્ટેરોન અંતઃસ્ત્રાવ સ્તન ગ્રંથિમાં દૂધનો સંગ્રહ કરાવે અને જ્યારે પ્રસૂતિ થઈ જાય પછી એનો દૂધનો સ્ત્રાવ કરાવે બરોબર પ્રસૂતિ પછી જ દૂધનો સ્ત્રાવ થાય યાદ રાખજો આ ઉપરાંત જે ગર્ભ હોય સમજો જરા માતાનું જે ગર્ભ હોય એ ગર્ભની અંદરની જે દીવાલ હોય એ દીવાલને આ ગર્ભની અંદરની દીવાલને એન્ડ્રોમેટ્રિયમ કહેવાય શું કહેવાય યાદ રાખજો નીટ માટે એન્ડ્રોમેટ્રિયમ એટલે એને ગર્ભાશયની દીવાલ કહે છે અંદરની જે દીવાલ છે એ દીવાલનો વિકાસ પ્રેરવાનું કાર્ય કરે છે એટલે ધ્યાન રાખજો કે આ જે ગર્ભ છે એ ગર્ભની અંદરની દીવાલ આ દીવાલને એન્ડ્રોમેટ્રિયમ કહેવાય એન્ડ્રોમેટ્રિયમનો વિકાસ પ્રેરવાનું કાર્ય આ પ્રોજેસ્ટેરોન કરે છે એટલે કે ગર્ભને ધ્યાન રાખજો કે તૈયાર કરવાનું કાર્ય કરે છે દર માસે આ દીવાલ તૈયાર થાય અને આ દીવાલ કેવી બને છે મિત્રો જાડી અને પુષ્કળ પ્રમાણમાં રુધિર કેશિકા વાળી એટલે કે રુધિર કેશિકા યુક્ત બને છે તો એન્ડ્રોમેટ્રિયમ એટલે ગર્ભાશયની અંદરની દીવાલ અને આ દીવાલનો વિકાસ પ્રેરવાનું કાર્ય પ્રોજેસ્ટેરોન કરે સાથે સાથે એની દીવાલ કેવી બનાવે જાડી અને પુષ્કળ પ્રમાણમાં રુધિર કેશિકા યુક્ત બનાવે છે યાદ રાખજો જેથી કરીને આગળ જતા આ જે ગર્ભ છે એ ગર્ભ બરોબર એ ગર્ભના સ્થાપન માળમાં મદદ કરે છે એટલે કે આ પ્રોજેસ્ટેરોન એ ગર્ભના સ્થાપનમાં મદદ કરે છે અને 9 માસ સુધી એ ગર્ભને સાચવવાનું એટલે કહેવાનો મતલબ ગર્ભપાત ન થઈ જાય ગર્ભ ડિસ્ટ્રોય ન થઈ જાય એટલે કે ગર્ભપાતની ક્રિયાને અટકાવવાનું કાર્ય કરે છે ગર્ભ નાશ ન પામે એ ક્રિયાને ઉત્તેજે છે બીજું આ ઉપરાંત બીજું એનું કાર્ય છે ગર્ભનો વિકાસ ભ્રૂણનો વિકાસ ને ઉત્તેજિત કરવાનું કાર્ય કરે છે એટલે કે 9 માસ સુધી ગર્ભનો વિકાસ અને આગળ જતા ભ્રૂણનો વિકાસ પ્રેરવાનું કાર્ય આ પ્રોજેસ્ટેરોન કરે છે આ ઉપરાંત મિત્રો ગર્ભ ધારણ બાદ એટલે કે ગર્ભ ધારણ કરી નાખ્યા પછી જરાયુનું નિર્માણ એટલે કે માતા અને સાથે સાથે બાળક
बराबर अने ए गर्भनी अंदर जे जरायु बनवानु छे ए जरायु निर्माण मा आ प्रोजेस्टेरोन नामनो अंतःस्राव मदद करे छे। बीजू ध्यान आपजो हवे नीट माटे के 9 મહિનાનો ગર્ભ વિકાસ પૂર્ણ થાય 9 મહિનાનો ગર્ભ વિકાસ પૂર્ણ થાય એટલે ધ્યાન આપજો કોર્પસ લ્યુટિયમ માંથી 9 મહિનાનો ગર્ભ વિકાસ પૂર્ણ થાય એટલે આ કોર્પસ લ્યુટિયમ માંથી કયો રિલેક્સિન ધ્યાન આપજો રિલેક્સિન અંતઃસ્ત્રાવ મુક્ત થાય જે ગર્ભાશયની ગ્રીવા પોળી બનાવે જેના કારણે પ્રસૂતિ સરળ બને મિત્રો બરોબર તો ધ્યાન આપજો જ્યારે 9 મહિનાનો ગર્ભ વિકાસ પૂરો થઈ જાય અને જ્યારે પ્રસૂતિ થવાની હોય એ વખતે મિત્રો આ જે કોર્પસ લ્યુટિયમ છે એ કોર્પસ લ્યુટિયમ માંથી રિલેક્સિન નામનો અંતઃસ્ત્રાવ મુક્ત થાય જે ગર્ભાશયની જે રચના છે જેને આપણે ગ્રીવા કહીએ છીએ એ ગ્રીવાને પોળી બનાવે છે એટલે કે જેમાંથી ગર્ભ બાળક બહાર આવવાનું છે એ ગર્ભાશયની જે દ્વાર છે અથવા રસ્તો છે એ રસ્તા એટલે સાંકડો માર્ગ માની લો આ ગર્ભ હોય અને આ સાંકડો જે માર્ગ છે એને ગ્રીવા કહેવાય અને એ ગ્રીવામાંથી બાળક બહાર આવે તો એ ગ્રીવાને પહોળી બનાવે એટલે જગ્યા કરી આપો જેના કારણે બાળક સરની સરળતાથી પ્રસૂતિ થઈ શકે બરોબર જન્મ થઈ શકે તો ધ્યાન રાખજો મિત્રો આ અંડપિંડ એટલે કે માદા જાતીય અંતઃસ્ત્રાવ બીજા નંબરનો જોયો પહેલો હતો ઇસ્ટ્રોજન હવે અહીંયા ફરી એકવાર ધ્યાન આપો અંડપિંડ એ એફએસએચ ની હાજરીમાં એમાં અંડપુટિકાનો વિકાસ થાય આ વિકાસ પૂરો થાય એટલે એલએચ ની હાજરીમાં અંડપાક ક્રિયા થાય અને આ અંડપાક થાય એટલે અંડકોષ એટલે કે અંડપુટિકા ખાલી થઈ જાય જેને કોર્પસ લ્યુટિયમ કહેવાય અને આ કોર્પસ લ્યુટિયમ હંગામી ગ્રંથિ તરીકે વર્તે અને એમાંથી પ્રોજેસ્ટેરોન નામનો માદા જાતીય અંતઃસ્ત્રાવ મુક્ત થાય આ અંતઃસ્ત્રાવના કાર્યો જોઈએ તો એક તો સ્ત્રીને માતૃત્વ ધારણ કરાવવું અને સાથે સાથે એને સ્તનપાનની ક્રિયા સાથે આ અંતઃસ્ત્રાવ સંકળાયેલો છે તો જોઈએ પ્રોજેસ્ટેરોનના કાર્ય તો સ્તન ગ્રંથિમાં દૂધનો સંગ્રહ એ ક્યારે થાય જ્યારે સ્ત્રીએ ગર્ભ ધારણ કર્યો હોય ત્યારે એટલે કે 9 માસનો જે સમયગાળો છે એ ગાળામાં સ્તન ગ્રંથિમાં દૂધનો સંગ્રહ થાય પ્રસૂતિ થઈ જાય એટલે એ દૂધનો શું થાય સ્ત્રાવ થાય પ્રસૂતિ પછી જ થાય બીજું આ અંતઃસ્ત્રાવ એ ગર્ભની અંદરની દીવાલ જેને એન્ડ્રોમેટ્રિયમ કહેવાય એના વિકાસને પ્રેરે છે એટલે કે આ દીવાલનો વિકાસ કરવાનું કાર્ય આ પ્રોજેસ્ટેરોન કરે છે અને આ દીવાલને ગર્ભ ધારણ કરવા માટે એવી બનાવે છે જાડી ફળદ્રુપ પોષક દ્રવ્યો સભર એટલે કે રુધિર કેશિકા યુક્ત બનાવે છે બીજું આ ઉપરાંત આ જે પ્રોજેસ્ટેરોન છે એ ગર્ભ સ્થાપનમાં મદદ કરે અને સાથે સાથે 9 મહિના સુધી આ ગર્ભનો નાશ ન થાય એટલે કે કોઈ કારણસર ગર્ભને નુકસાન ન થાય એ માટે ગર્ભ જો ગર્ભ ડિસ્ટ્રોય થઈ જાય નાશ પામે તો એને ગર્ભ ધ્યાન રાખજો પાત કહેવાય અને એ ગર્ભપાતને અટકાવવાનું કાર્ય પ્રોજેસ્ટેરોન કરે છે આ ઉપરાંત આ પ્રોજેસ્ટેરોન ગર્ભનો વિકાસ ભ્રૂણનો વિકાસ અને આ બંનેનો વિકાસ પેરી અને આગળ જતા મોટા ભાગે પ્રસૂતિ સુધી પહોંચાડવાનું કાર્ય પ્રોજેસ્ટેરોન કરે છે બીજું ગર્ભની અંદર એટલે કે ગર્ભ ધારણ બાદ જરાયુનું નિર્માણ કરવાનું કાર્ય પ્રોજેસ્ટેરોન કરે છે બીજું 9 મહિનાનો ગર્ભ એટલે કે 9 મહિનાનો વિકાસ પૂરો થાય ગર્ભનો એટલે ત્યારબાદ શું થાય મિત્રો પ્રસૂતિ અને પ્રસૂતિને સરળ બનાવવા માટે આ જે ધ્યાન આપજો મિત્રો
કે જે કોર્પસ લ્યુટિયમ છે એ કોર્પસ લ્યુટિયમ માંથી રિલેક્સિન નામનો અંતઃસ્ત્રાવ મુક્ત થાય, જે ગર્ભાશયની દિવાલ છે એ દિવાલ એટલે સાંકડી દિવાલને ગ્રીવા કહેવાય અને એ ગ્રીવાને પહોળી બનાવે જેના કારણે પહોળી થાય એટલે વિકોચન થાય, જેના કારણે બાળક સરળતાથી એની પ્રસૂતિ પીડા ઓછી પીડાએ થઈ શકે. તો મિત્રો આ થઈ આપણી અંડપિંડ. આપણે આ પહેલા શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ વિશે વાત કર્યા, હમણાં આપણે અંડપિંડના અંતઃસ્ત્રાવ વિશે વાત કરી. હવે મિત્રો આપણે એવી ગ્રંથિઓ કે જે ગ્રંથિમાં એની ગણના ન કરી શકાય અને એ છે મિત્રો એક તો હૃદય. હવે આ ગ્રંથિ નથી પણ આ જે અંગ છે હૃદય એ મોટા ભાગે અંતઃસ્ત્રાવનું નિર્માણ કરે છે અને એટલા માટે એનો ગ્રંથિ તરીકે સમાવેશ કરવામાં આવે છે, પૂર્ણ ગ્રંથિ નથી આ યાદ રાખજો. હવે આપણે હૃદયની વાત કરી તો ધ્યાન રાખજો આ હૃદય એ બિન અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહેવાય. કેવી અંતઃસ્ત્રાવી? બિન અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહે છે. અને આ હૃદયની ધ્યાન આપજો, તમે જાણો છો આ હૃદય આપણે દોરીએ છીએ, આ હૃદય એમાં આ ઉપરના જે ભાગો છે એને કર્ણક કહેવાય. શું કહેવાય? કર્ણકો, ડાબું કર્ણક જમણું કર્ણક. તો આ હૃદયના કર્ણકોની દિવાલમાં આ યાદ રાખજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મીટ માટે ANF એટલે કે એટ્રિયલ નેટ્રી યુરેટિક ફેક્ટર. ફરીથી યાદ રાખજો, થોડો અપવાડ છે શબ્દ, કે એટ્રિયલ નેટ્રી યુરેટિક ફેક્ટર આ અંતઃસ્ત્રાવ હૃદયના કર્ણકમાંથી ઉત્પન્ન થાય છે. અને આ અંતઃસ્ત્રાવ મિત્રો કેવા પ્રકારનો છે? તો યાદ રાખજો પેપ્ટાઇડ પ્રકારનો છે, બરોબર. અને આ અંતઃસ્ત્રાવ ના કાર્ય વિશે વાત કરીએ તો જે હૃદયમાંથી રુધિર લઈ જતી રુધિર વાહિની છે એ રુધિર વાહિનીઓને પહોળી કરે છે એટલે કે વિકોચન પ્રેરે, જેના કારણે રુધિરનું અંદર જે દબાણ હોય એ દબાણ ઘટે એટલે કે રુધિર વાહિનીઓ પહોળી થાય, વિકોચન પામે, જેના કારણે જગ્યા વધે અને દબાણ ઘટે. ઓકે મિત્રો, તો હૃદયમાંથી આ એક અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. બરોબર ધ્યાન આપજો કે હૃદયમાં જે કર્ણકો છે એ કર્ણકોની દિવાલમાંથી ANF એટલે કે એટ્રિયલ નેટ્રી યુરેટિક ફેક્ટર નામનો પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. અને એના કાર્યમાં જોઈએ તો આ અંતઃસ્ત્રાવ હૃદયમાંથી રુધિર લઈ જતી નલિકાઓને પહોળી કરી રુધિરનું દબાણ ઘટાડવાનું કાર્ય કરે છે. તો આ વાત થઈ મિત્રો હૃદયની. હવે બીજી આવી બિન અંતઃસ્ત્રાવી ગ્રંથિની વાત કરીએ તો એ છે મિત્રો મૂત્રપિંડ. હવે આમ તો મૂત્રપિંડ ધ્યાન આપજો મિત્રો એ મૂત્રના નિર્માણ સાથે સંકળાયેલું, ઉત્સર્જન ક્રિયા સાથે સંકળાયેલું અંગ છે, પણ એમાંથી કેટલાક અંતઃસ્ત્રાવનું નિર્માણ થાય છે. તો એ અંતઃસ્ત્રાવો આપણે જોઈએ, ધ્યાન આપજો. તો મૂત્રપિંડમાં આવેલા યાદ રાખજો તમે જ્યારે ઉત્સર્જન તંત્ર ભણશો ત્યારે એના ઉત્સર્ગ એકમમાં મૂત્રપિંડની અંદર આ જકસ્ટા ગ્લોમેરુલર, કયા યાદ રાખજો, કયા? જકસ્ટા ગ્લોમેરુલર કોષો જે ઇરિથ્રોપોએટિન એટલે કે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. ફરીથી યાદ રાખજો નીટ માટે ખૂબ જ અગત્યનું કે મૂત્રપિંડની અંદર આવેલા જકસ્ટા ગ્લોમેરુલર કોષો જે ઇરિથ્રોપોએટિન જે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ છે એ મુક્ત કરે છે એટલે કે ઉત્પન્ન કરે છે. હવે એના કાર્ય વિશે વાત કરીએ કે આ ઇરિથ્રોપોએટિન અંતઃસ્ત્રાવ નું કાર્ય શું? તો મિત્રો
आ अंतःस्राव ए रक्त कण ना निर्माण ने उत्तेजित करे छे। रक्त कण एटले आरबीसी रेड ब्लड सेल अने आ रक्त कण ना निर्माण ने उत्तेजवानुं कार्य आ इरिथ्रोपोएटिन करे छे अने एने आपणे इरिथ्रोपोएसिस कहीए छीए। आ क्रिया ने शुं कहेवामां आवे छे? इरिथ्रोपोएसिस। याद राखजो के रक्त कण ना निर्माण नी क्रिया ने इरिथ्रोपोएसिस कहे छे। क्लियर मित्रों? हवे एमां पाछो पहेलो अंतःस्राव उत्पन्न थाय छे अने ए छे रेनिन नामनो। हवे आ मूत्रपिंडमांथी जे रेनिन नामनो अंतःस्राव उत्पन्न थाय छे, हवे आ रेनिन तमे पाचन तंत्र नी अंदर उत्सेचक स्वरूपे पण आ नाम सांभळ्युं छे के रेनिन उत्सेचक। हवे समजो ए पाचन क्रियामां ए रेनिन उत्सेचक छे मित्रो, અને આ રેનિન એ અંતઃસ્ત્રાવ છે, એને આને કોઈ લાગે વળગતું નથી। તો રેનિન શું કાર્ય કરે? તો રેનિન મોટા ભાગે શરીરમાં સોડિયમ એટલે કે એને અને પાણીનું પ્રમાણ જાળવવામાં મદદ કરે છે। તો ધ્યાન આપજો કે રુધિર રસમાં રુધિરની અંદર રુધિર રસમાં એન્જિયોટેન્સિનોજન, યાદ રાખજો એન્જીઓ ટેન્સિનો જન ને એન્જીઓ ટેન્સિનો જન ટુ, આ ટુ લખ્યું છે, એન્જીઓ ટેન્સિનો જન એક ને એન્જીઓ ટેન્સિનો જન ટુ માં ફેરવે છે, અને કોણ ફેરવે છે? રેનિન અંતઃસ્ત્રાવ। અને એ આ અંતઃસ્ત્રાવ આપણા શરીરમાં સોડિયમ અને પાણી નું મૂત્રપિંડ નલિકામાં, આપણે જાણીએ છીએ ઉત્સર્જ એકમ અને એમાં મૂત્રપિંડ નલિકા, અને આ મૂત્રપિંડ નલિકામાં મૂત્ર બને અને મૂત્ર સ્વરૂપે સોડિયમ અને પાણીનો નિકાલ ન થાય, એટલે કે વધારે પડતો નિકાલ ન થાય એ રીતે એનું પુનઃશોષણ કરવાનું કાર્ય કરાવે છે। તો ધ્યાન આપજો મિત્રો, પહેલું કાર્ય ખૂબ અગત્યનું કે રુધિર રસમાં એન્જિયોટેન્સિનોજન ને એન્જિયોટેન્સિનોજન ટુ માં ફેરવે છે, સાથે સાથે સોડિયમ અને પાણી નું મૂત્રપિંડ નલિકામાં પુનઃશોષણ કરાવે છે, જેથી આપણા શરીરનું મોટા ભાગનો સોડિયમ અને પાણી મૂત્ર સ્વરૂપે નિકાલ થતો નથી, એટલે કે એનું પ્રમાણ જાળવવાનું। એમ બીજું, વધુ પડતું સોડિયમ અને પાણી નો નિકાલ ન થાય તેનું ધ્યાન રાખે છે, અને ધ્યાન રાખવા માટે આ રેનિન અંતઃસ્ત્રાવ આલ્ડોસ્ટેરોન નો સ્ત્રાવ કરે છે। આપણે આગળ પણ આ અંતઃસ્ત્રાવ ભણ્યા, આલ્ડોસ્ટેરોન જે સોડિયમ અને પાણીના પ્રમાણ સાથે સંકળાયેલું છે। તો ધ્યાન આપજો મિત્રો કે વધુ પડતું સોડિયમ અને પાણીનો નિકાલ ન થાય તેનું ધ્યાન રાખવાનું અને આલ્ડોસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ મુક્ત કરવાનું કાર્ય રેનિન અંતઃસ્ત્રાવ કરે છે। બરોબર મિત્રો? તો આ રીતે આપણે આ પહેલા નંબરનો અંતઃસ્ત્રાવ જોયો। હવે મિત્રો આપણે ત્રીજા નંબરનો અંતઃસ્ત્રાવ જોઈએ। પહેલો અંતઃસ્ત્રાવ ઇરિથ્રોપોએટિન હતો, બીજા નંબરનો રેનિન, અને ત્રીજા નંબરનો ધ્યાન રાખજો પ્રોસ્ટોગ્લાન્ડિન। આ અંતઃસ્ત્રાવ જે મૂત્રપિંડમાંથી ઉત્પન્ન થાય છે, અને આ અંતઃસ્ત્રાવનું કાર્ય જોઈએ તો સોડિયમ અને પાણી નું ઉત્સર્જન પ્રેરવાનું કાર્ય કરે છે, એટલે કે સોડિયમ અને પાણીનું ઉત્સર્જન પ્રેરે છે। અને બીજું અગત્યનું કાર્ય અને એ છે મિત્રો અરેખિત સ્નાયુનું સંકોચન પ્રેરે છે। બરોબર?
तो आ रीते मूत्रपिंड कुल त्रण अगत्यना अंतःस्राव थया, इरिथ्रोपोएटिन, रेनिन अने त्रीजु छे प्रोस्टोग्लैंडिन। अवे आ प्रोस्टोग्लैंडिन ए सोडियम अने पानी नु उत्सर्जन प्रेरे, ज्यारे आ रेनिन अंतःस्राव शु करे सोडियम अने पानी नो निकाल न थाय, उत्सर्जन ने अटकाववानुं कार्य करे। बरोबर, बीजो आ प्रोस्टोग्लैंडिन ए अरेखित स्नायुनु संकोचन प्रेरे छे। तो आ रीते मित्रों अपनी बे ग्रंथिओ एवी भण्या जे बिन अंतःस्रावी ग्रंथिओ छे, एटले ग्रंथि मां एनी गणना न करी शकाय। बरोबर, अने ए हती एक तो हृदय अने मूत्रपिंड। नेक्स्ट वीडियो मां आपणे बीजी एक अगत्यनी जठर ग्रंथिओ विशे वात करीशुं। त्यां सुधी गुड नाइट फ्रेंड्स।